ગવારનું શાક। અને આ ગવારનું શાક આપણે નોર્મલ રીતે ઘરમાં બનાવતા હોઈએ છીએ એનાથી એકદમ અલગ છે, નવી રેસીપી છે, નવી રીતે બનાવવાના છીએ। તો ચલો સ્ટાર્ટ કરીએ। એ પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો કરી દેજો। અહીંયા મેં 250 ગ્રામ ગવાર લીધો છે અને એને ધોઈ અને સાફ કરીને કોરો કરી લીધો છે। હવે આપણે આગળની પ્રોસેસ કરીએ। એના માટે આપણે મસાલો બનાવવાનો છે। તો સૌથી પહેલાં અહીંયા લસણ લઈ લેવાનું છે। લસણ બધા ઓછું પ્રમાણમાં તમે લઈ શકો છો। અને 1 ચમચો મેં સિંગદાણા લીધા છે અને 1 ચમચો મેં લીધા છે અહીંયા ભાવનગરી ગાંઠિયા લીધા છે। અને તમે એની જગ્યાએ પાપડી ગાંઠિયા પણ લઈ શકો છો અને એ પણ ના હોય તો ચણાનો લોટ શેકીને લઈ શકો છો। હવે આ ત્રણેય વસ્તુને આપણે ખાંડી અને મસાલો તૈયાર કરી લેવાનો છે। હવે આપણે ખાંડીને તૈયાર કરી દીધો છે। હવે આમાં આપણે એડ કરીશું બધા મસાલા। તો સૌથી પહેલાં 1 મોટી ચમચી ભરીને હું કાશ્મીરી લાલ મરચું લઈ રહી છું। અમે તીખું નથી ખાતા એટલે હું કાશ્મીરી લઈ રહી છું। તમે એની જગ્યાએ તીખું પણ એડ કરી શકો છો। અને અડધી ચમચી હળદર અને 1 ચમચી ધાણા જીરા પાવડર। હવે ટેસ્ટ પ્રમાણે આપણે મીઠું એડ કરવાનું છે। અને અહીંયા ખાંડના દાણા મેં લીધા છે। તમે ખાંડની જગ્યાએ ગોળ પણ યુઝ કરી શકો છો અને તમે આમાં લીંબુ પણ એડ કરી શકો છો। મેં અહીંયા ટમેટું યુઝ કરવાની છું એટલે લીંબુ એડ કર્યું નથી। હવે બધા જ મસાલાને આપણે એકદમ મિક્સ કરી લેવાનું છે। મસાલો તૈયાર છે। તો હવે કુકરમાં આપણે 2 મોટા ચમચા તેલ લઈ લેવાનું છે। અહીંયા મેં સિંગ તેલ લીધું છે। તમે જે પણ તેલ ખાતા હોય એ લેવાનું છે। હવે તેલ ગરમ થાય એટલે એમાં 1 નાની ચમચી એટલે કે અડધી ચમચી જેટલું જીરું લેવાનું છે અને અડધી નાની ચમચી રાઈ લેવાની છે। અને રાઈ અને જીરું તતડી જાય એટલે એમાં આપણે અજમો નાખીશું, કારણ કે આપણે ગવારને પચવામાં ભારે ન પડે એના માટે આપણે ગવારમાં શાકમાં થોડો અજમો નાખીએ તો ટેસ્ટ પણ ખૂબ સરસ આવે છે। હવે 1 સ્પૂન જેટલી હળદર એડ કરવાની છે અને થોડીક આપણે હિંગ એડ કરી છે। હવે મેં 1 ટમેટું કાપી અને સમારીને લઈ લીધું છે, એ એડ કરી દીધું છે। હવે થોડી વાર થવા દેવાનું છે અને આપણે તૈયાર કરેલો જે મસાલો છે એ આપણે એમાં એડ કરી દઈશું। સારી રીતે મિક્સ થવા દઈશું અને મસાલો તેલમાં સારી રીતે મિક્સ થઈ જાય। હવે આપણે આમાં ગવાર એડ કરવાનો છે। જોઈ શકો છો બધી બાજુ તેલ ઉપર આવી ગયું છે। મસાલો બરાબર સરસ શેકાઈ ગયો છે। હવે એમાં આપણે ગવાર એડ કરી દઈએ। ગવારને સારી રીતે મિક્સ કરી અને થોડી વાર એમ જ થવા દેવાનો છે, જેથી કરી ગવારમાં બધો જ મસાલો સારી રીતે મિક્સ થઈ જાય અને ચડી જાય અને પાણી પૂછવું આપણને ગવાર ન લાગે એના માટે। હવે આમાં આપણે કશું એડ કરવાનું નથી, ખાલી થોડી વાર ગવાર આવી રીતે થવા દેવાનો છે અને પછી આપણે અડધા ગ્લાસ જેટલું પાણી એને એડ કરવાનું છે। આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તમે સાદી રીતે તો બનાવતા જ હશો, તો મિત્રો આ રીતે બનાવજો, ખૂબ સરસ લાગશે। હવે કુકરનું ઢાંકણું આપણે બંધ કરી દઈશું અને 1 વિસલ વગાડી લેવાની છે। હવે 1 વિસલ વાગી ગઈ છે। આપણે જોઈ લઈએ શાક થયું છે કે કેમ। તમે જોઈ શકો છો સબ્જી આપણી બનીને સરસ તૈયાર થઈ ગઈ છે। તો ચલો એને આપણે સર્વ કરી લઈએ। તો ફ્રેન્ડ્સ તમે પણ બનાવજો ઘરે અને એક વખત આ રીતે બનાવશો તમે તો તમે વારે વારે ગવારની સબ્જી આ જ રીતે બનાવશો, ખૂબ સરસ લાગે છે, ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગે છે। તો કેવો લાગ્યો તમને મારો વિડીયો એ કમેન્ટ કરીને જરૂર બતાવજો। સારું લાગ્યું હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા અને બાજુમાં રહેલા બેલ આઇકનને પ્રેસ કરી દેજો, જેથી કરી જ્યારે હું નવો વિડીયો અપલોડ કરું તો તમને નોટિફિકેશન સૌથી પહેલાં મળી જાય। અને મળીએ એક નવી રેસીપી સાથે। જતાં ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા। બાય, ટેક કેર।